મારા વાલા પ્રિયો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં તમને શુભેચ્છાઓ. તમે કેમ છો? ઠીક છો ને? શું તમે ગેથસેમાનાના બગીચાને સતત જોતા નથી? આ જગ્યાએ ઘણા દેશોના પ્રવાસીઓ શાસ્ત્ર વચનો પર મનન કરવા આવે છે. જ્યારે અમે દર વર્ષે અહીં આવીએ છીએ ત્યારે અમે પણ વચન વાંચીને પ્રાર્થના કરીએ છીએ. દર વર્ષે અમે જ્યારે અહીં આવીએ છીએ ખૂબ સમય અમે લઈએ છીએ અને એક કલાક જોઈએ છીએ એમ કહીને, થોડું વચનનું મનન કરીને અને આ વિસ્તારમાં એક કલાક ઘૂંટણીએ બેસીને પ્રભુની રાહ જોઈને અમે પ્રાર્થના કરીએ છીએ. આ ગેથસેમાનાના બગીચાનો એક ભાગ છે. પ્રભુ આજે આપણને કયું વચન આપે છે? ગીતશાસ્ત્ર 30માં અધ્યાયના 11માં વચનમાં જુઓ, ઈશ્વરનો ભક્ત એક વાત કહે છે, આ આપણો એક અનુભવ થવો જોઈએ. પછી તમે મારા દુઃખનું સુખ કર્યું અને રુદને બદલે નૃત્ય આપ્યું. કેટલાક હંમેશા શોક કરતા રહે છે. શા માટે તમે આમ કહો છો? કહો છો ને, તમારા ઘરમાં કોઈ કહેતું હશે, આ શું જીવન છે, આ શું મામલો છે, આટલા દિવસોથી આમ જ ચાલે છે, આ વેદના શું છે, મારું જીવન આવું બની ગયું છે, કેટલાક આ રીતે વિલાપ કરે છે, તમે જોયા છે ને. જ્યારે આપણી જાણ વગર આપણે દુઃખ અને મુશ્કેલીઓનો સામનો કરીએ છીએ, આપણી અંદર શોકનો વિકાસ થાય છે. મારી સાથે કેમ આવું થાય છે? જીવીને શું મતલબ? હું આવો કેમ છું? મારી સાથે આવું બધું કેમ થતું રહે છે? તમે આ નથી કહેતા? તમે પણ ક્યારેક આવી રીતે શોક કરતા હશો ને? ભલે તમે તેને બહાર ન કહો, અંદરથી તમે વિચારતા રહો છો, તેઓ સ્વસ્થ છે, તેમને કોઈ સમસ્યા નથી, હું ખાલી સમસ્યાથી છલકી ગયો છું, આ વેદનાનો સામનો કરી રહ્યો છું, પ્રભુએ મને આ રીતે એકલો કેમ રાખ્યો છે? તમે આમ જ વિલાપ કરતા નથી રહેતા? કદાચ તમે ભૂતકાળમાં આવા હતા, હવે પ્રભુએ તેને કેવી રીતે બદલ્યો છે? જો તમે આવી રીતે શોક કરી રહ્યા છો તો ઈશ્વર તમને આનંદ અને ખુશી આપવા માંગે છે. એક દિવસ તમે આમ કહેશો કે હું એક સમયે શોક કરતો હતો, પણ પ્રભુએ મારા શોકને નૃત્યમાં ફેરવી નાખ્યો. વિશ્વાસ સાથે કબૂલ કરો, વિશ્વાસની સાથે કબૂલ કરો. જો તમે તમારા ભૂતકાળમાં શોક કરતા હતા અને પ્રભુએ તેને હવે નૃત્યમાં ફેરવી દીધું છે, તો તેની પ્રશંસા કરો. હે પ્રભુ, એક સમયે હું પણ આ રીતે વિલાપ કરતો હતો, મારા માટે ત્યાં કોણ છે? મને આવી રીતે કોણ પ્રેમ કરે છે? મારે શા માટે આ જીવન જીવવું જોઈએ? હું શોક કરતો હતો, તમે મને ખુશ રાખ્યો છે, તમે તેને નૃત્યમાં ફેરવી દીધું છે, તેની માટે તમારી સ્તુતિ થાઓ. જો તમે અત્યારે કઈ શોક કરો છો, તમે વિશ્વાસ રાખો કે પ્રભુ ઈશુ તમારા શોકને નૃત્યમાં ફેરવી દેશે. વિશ્વાસ સાથે કહો, પ્રભુ હું મારા વિલાપને તમારા ચરણોમાં મૂકું છું, તમે વચન આપ્યું છે કે તમે તેને આનંદમાં ફેરવી દેશો. ફેરવાશે, આજે જ તે પરિવર્તન થશે. અત્યાર સુધી તમારા જીવનમાં શું તમે ઘણી વસ્તુઓ વિશે વિચાર્યું નથી, વિલાપ કર્યું નથી? મારા પતિ આવા કેમ છે? મારું બાળક આવું કેમ છે? મારી પત્ની આવી કેમ છે? મારા પરિવારમાં સમસ્યાનો અંત કેમ નથી? તમે આવું બધું બોલો છો ને, તે બધાને આજે પ્રભુ ઈશુ આનંદમાં બદલશે. શું તમે આજે એક ચમત્કારની અપેક્ષા રાખો છો? ઈશુ ખ્રિસ્ત તમારા શોકને આજે નૃત્યમાં ફેરવી રહ્યા છે. તેથી જ તે ક્રૂસ પર ગયા, પોતાનું લોહી વહેવડાવ્યું, સહન કર્યું અને પોતાને સમર્પણ કર્યું. તે ઈચ્છતા ન હતા કે તમે હંમેશા શોક અને દુઃખમાં રહો. તમારે હંમેશા ખુશ અને આનંદિત હોવું જોઈએ, એવી જ પ્રભુની ઈચ્છા છે. તમારા જીવનમાં આ પ્રકારનો ચમત્કાર આજે થવાનો છે. શું તમે વિશ્વાસ કરો છો? તમે જેના વિશે વિચારીને શોક કરી રહ્યા છો, આ બાબતમાં ઈશુ એક ચમત્કાર કરશે અને તેને આનંદ અને ખુશીમાં ફેરવશે. જો તમે વિશ્વાસ કરો છો તો હૃદય પર હાથ મૂકીને પ્રાર્થના કરો, પ્રભુ મારા શોકને નૃત્યમાં ફેરવવા માટે તમારી સ્તુતિ થાઓ, સ્તુતિ થાઓ અને સ્તુતિ થાઓ. તમારા પુત્ર, તમારી પુત્રી તેમના હૃદયમાં ખૂબ જ શોક કરે છે પ્રભુ, તેમના શોકને તમે આનંદના નૃત્યમાં ફેરવી દો પ્રભુ. તેમના માટે તમે ક્રૂસ પર મૃત્યુ પામ્યા, તેમને સ્મરણ કરાવો. ઈશુ ખ્રિસ્તના નામમાં આજે તેમના જીવનમાં એક ચમત્કાર થવા દો. ઈશુના નામમાં આમેન, આમેન.